હેલો એવરીવન, હું છું જય ફુલેત્રા અને આજના વિડીયો લેક્ચરમાં આપણો ટોપિક છે ફંક્શન. આની પહેલાંના વિડીયો લેક્ચર્સની અંદર આપણે જે ટોપિક જોતા હતા એ હતો પોઇન્ટર. બરાબર, પોઇન્ટર પછીનો ન્યૂ ટોપિક આવે છે કોમ્પ્યુટર સી લેંગ્વેજની અંદર, તો કે ફંક્શન. ફંક્શનનું સ્ટાર્ટિંગ તો કે બેઝિક ઓફ અ ફંક્શન એટલે શું થાય. ઓકે, બેઝિક્સ ઓફ ફંક્શન પહેલાં આપણે જોઈએ એટલે શું છે ફંક્શન, એટલે આપણને વધારે આઈડિયા આવશે. તો સી લેંગ્વેજ છે ઇઝ અ પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. સી લેંગ્વેજ કેવી છે તો કે પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. હવે આનો મતલબ શું થાય તો કે પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજનો મતલબ થાય તો કે સીની અંદર સ્ટેપ એટલે કે 1 બાય 1 લાઇન ઓફ કોડ એક્ઝિક્યુટ થાય. પહેલી લાઇન, પછી બીજી લાઇન, ત્રીજી લાઇન, એવી રીતે પ્રોસિજર ઓરિએન્ટેડ છે કે જેની અંદર ટોપથી ડાઉન તરફ જતા જઈએ અને 1 બાય 1 લાઇન એક્ઝિક્યુટ થતી જાય. બરાબર, પીઓપી લેંગ્વેજ ઇઝ અ લાર્જ, આની અંદર લાર્જ પ્રોબ્લેમને ડિવાઈડ કરવામાં આવે સ્મોલર મોડ્યુલ્સમાં. એટલે કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો એનું અલગ મોડ્યુલ બનાવવામાં આવે, બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો એનું અલગ મોડ્યુલ બનાવવામાં આવે છે. પીઓપી લેંગ્વેજ એટલે કે પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજની અંદર આ રીતે વર્ક થતું હોય છે. હવે આ સી લેંગ્વેજ છે પ્રોસિજર ઓરિએન્ટેડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે, એટલે એની અંદર પણ સ્મોલ મોડ્યુલ્સ જે બનાવવામાં આવે છે એને ઇન સી લેંગ્વેજ સચ અ સ્મોલ મોડ્યુલ્સ આર નોન એઝ ફંક્શન ઓર અ પ્રોસિજર. જે આપણે નાના નાના મોડ્યુલ બનાવીએ, મોટા પ્રોબ્લેમને ડિવાઈડ કરીને નાના મોડ્યુલમાં લઈ જઈએ અને એ નાના મોડ્યુલને કહેવામાં આવે છે ફંક્શન અથવા તો પ્રોસિજર. બરાબર, ફોર એક્ઝામ્પલ, સપોઝ યુ નીડ ટુ ફાઇન્ડ એરિયા ઓફ સર્કલ, રેક્ટેંગલ, ટ્રાયેંગલ અને સિલિન્ડર. તમારે 4 અલગ અલગ વસ્તુનો એરિયા ફાઇન્ડ કરવું છે. તો શું કરી શકાય તો કે ભાઈ યુ કેન ડિવાઈડ યોર ટાસ્ક ઇન્ટુ સ્મોલર મોડ્યુલ્સ. તમે તમારો જે ટાસ્ક છે 4 અલગ અલગ મોડ્યુલમાં ડિવાઈડ કરી શકો. કઈ રીતે? લેટ્સ સી ધેટ. હવે સી લેંગ્વેજની અંદર મેઇન શું હોય તો કે મેઇન ફંક્શન છે સૌથી પહેલાં, કે જેની અંદર દરેક વસ્તુ, એની અંદરની દરેક વસ્તુ છે એ એક્ઝિક્યુટ થવાની છે. તો મેઇન ફંક્શનની અંદર તમે 4 અલગ અલગ ડિવાઈડ કરીને નાના નાના ફંક્શન બનાવી નાખો કે જે 4 અલગ અલગ વસ્તુ માટે કામ કરે. જેમ કે એક ફંક્શન બનાવો એરિયા ઓફ ટ્રાયેંગલનું, બરાબર, આ એક એનું થઈ ગયું. પછી એક બીજું બનાવો એરિયા ઓફ સિલિન્ડરનું, એક ત્રીજું બનાવો એરિયા ઓફ રેક્ટેંગલનું અને ચોથું બનાવો એરિયા ઓફ સર્કલ. તો 4 તમારે કામ કરવું હતું કે 4 વસ્તુનું ફંક્શન, 4 વસ્તુનો એરિયા ફાઇન્ડ કરવો હતો. તો ચારેય માટે તમે અલગ અલગ ફંક્શન બનાવી દો એકવાર. પછી કોઈ પણ ટ્રાયેંગલ હોય કે કોઈ પણ સિલિન્ડર હોય એના ખાલી તમારે મેઝરમેન્ટ જ ઇનપુટ આપવાના રહીએ, બાકીનું બધું તો એની મેળાએ ફંક્શનમાં કામ થઈ જાય. બરાબર, તો આવી રીતે તમે એક મોટો પ્રોબ્લેમ હતો કે તમારે 4 વસ્તુનો એરિયા ફાઇન્ડ કરવાનો હતો, તો તમે એને નાના નાના મોડ્યુલમાં ડિવાઈડ કરી અને ફંક્શનનો યુઝ કરી અને પ્રોગ્રામને સારી રીતે બનાવી શકો છો. હવે આવે ફંક્શનની ડેફિનેશન. ફંક્શન ઇઝ અ ગ્રુપ ઓફ લોજિકલી રિલેટેડ સ્ટેટમેન્ટ્સ that is used to perform specific task. Function is a group of logically related statement. જો લોજિકલી રિલેટેડ સ્ટેટમેન્ટ ધેટ ઇઝ યુઝડ ટુ પરફોર્મ સ્પેસિફિક ટાસ્ક. બરાબર, કે ભાઈ તમે એક થોડા ઘણા સ્ટેટમેન્ટ હોય, લોજિકલી સ્ટેટમેન્ટનું ગ્રુપ બનાવીએ અને એનો યુઝ કરીએ કોઈ પણ એક પર્ટિક્યુલર ટાસ્ક પરફોર્મ કરવા માટે, તો એને કહેવાય ફંક્શન. બરાબર, કોઈ સ્પેસિફિક ટાસ્ક પરફોર્મ કરવા માટે તમે સ્ટેટમેન્ટ્સ લખો અને એને ગ્રુપ બનાવીએ અને એને આપણે નામ આપીએ તો એને કહેવાય ફંક્શન. ઓકે, હવે ફંક્શનની અંદર 2 ટાઈપ આવે. there are 2 types of function. The first one is built-in function. Okay, let's see the first one first. Built-in function are also called library function or predefined function. built-in function ને library function પણ કહેવામાં આવે છે અને predefined function પણ કહેવામાં આવે છે. built-in નામ ઉપરથી જ આપણે થોડો ઘણો આઈડિયા આવે કે ભાઈ પહેલેથી બનેલા હોય એને કહેવાય બિલ્ટ ઇન, એટલે કે સી લેંગ્વેજની અંદર બનેલા હોય એને બિલ્ટ ઇન કહેવાય. બીજું નામ લાઇબ્રેરી ફંક્શન પણ કહેવામાં આવે છે. શા માટે? તો કે લાઇબ્રેરીમાં એ ડિફાઇન થયેલા હોય. પ્રી ડિફાઇન એટલે કે પહેલેથી ડિફાઇન થયેલા હોય એને. બરાબર, બિલ્ટ ઇન ફંક્શન આર ધોઝ ફંક્શન્સ વિચ આર પ્રી ડિફાઇન્ડ ઇનસાઇડ સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી. આ ફંક્શન છે એવા ફંક્શન છે કે જે પહેલેથી પ્રી ડિફાઇન હોય. ક્યાં? તો કે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી ફાઇલ. સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી ફાઇલ એટલે કઈ ફાઇલ થાય? તો કે જે આપણે યુઝ કરીએ છીએ, શરૂઆતમાં ઇન્ક્લુડ કરીએ છીએ stdio.h, conio.h, એવી બધી બીજી જેટલી બધી ફાઇલ આવે હેડર ફાઇલ, એને કહેવાય સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી ફાઇલ્સ. બરાબર, એક્ઝામ્પલ તરીકે પ્રિન્ટએફ અને સ્કેનએફ. ક્યાં એક્ઝામ્પલ લીધા છે? પ્રિન્ટએફ
અને સ્કેનએફ. આ બે પણ ફંક્શન જ છે, આપણે અત્યાર સુધી યુઝ કરતા આવીએ છીએ. સી લેંગ્વેજમાં આટલી બધી વસ્તુ આપણે પ્રોગ્રામ કર્યા અને યુઝ કરીએ છીએ પ્રિન્ટએફ અને સ્કેનએફનો, બરાબર. તો આ બે છે પ્રી ડિફાઇન ફંક્શન છે, અને પ્રી ડિફાઇન ફંક્શન છે તો એ કઈ લાઇબ્રેરી ફાઇલની અંદર બનેલા છે? તો કે stdio.h નામની જે લાઇબ્રેરી ફાઇલ છે, સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટ ડોટ હેડર લાઇબ્રેરી ફાઇલ છે, એની અંદર આ ફંક્શન પહેલેથી પ્રી ડિફાઇન છે કે જેથી આપણે એનો યુઝ કરી શકીએ છીએ. તે આર નોન એઝ બિલ્ટ ઇન ફંક્શન, બરાબર. અને બિલ્ટ ઇન ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. There is no need to declare and define built-in function in the program. They are directly called from the program. એટલે કે જે બિલ્ટ-ઇન ફંક્શન હોય એને તમારે નથી એને કંઈ ડિફાઇન કરવાના, નથી ડિક્લેર કરવાના. એટલે કે જેમ આપણે વેરિયેબલ યુઝ કરતા પહેલાં કેમ વેરિયેબલને ડિફાઇન કરીએ, બરાબર, એવી રીતે તમારે ફંક્શનને આમાં કંઈ કરવાનું હોતું નથી. કેમાં? તો કે બિલ્ટ-ઇન ફંક્શનમાં ડાયરેક્ટલી બિલ્ટ-ઇન ફંક્શનને તમે કોલ કરો ને એનો યુઝ કરવાનો. આપણે પ્રિન્ટએફ વાપરતા તો કઈ રીતે કરતા? પ્રિન્ટએફ અને ડાયરેક્ટ બ્રેકેટમાં કાંઈ વેલ્યુ પાસ કરી દેતા, એટલે આપણે ડાયરેક્ટલી બિલ્ટ-ઇન પ્રિન્ટએફમાં પ્રિન્ટ કરાવતા. એવી રીતે સ્કેનએફમાં પણ આપણે એમ જ કરતા, બરાબર. તો આપણે ડાયરેક્ટલી એનો યુઝ જ કરવાનો રહીએ ખાલી, એટલે જ એને કહેવામાં આવે છે બિલ્ટ-ઇન ફંક્શન. અને ઇન ઓર્ડર ટુ યુઝ પર્ટિક્યુલર બિલ્ટ-ઇન ફંક્શન વી હેવ ટુ ઇન્ક્લુડ ઇટ્સ લાઇબ્રેરી ફાઇલ ઇન અવર પ્રોગ્રામ. જેમ કે તમારે પ્રિન્ટએફ ને સ્કેનએફ યુઝ કરવા હોય તો stdio.h નામની ફાઇલ ઇન્ક્લુડ કરવી પડે, બરાબર. હવે માનો કે કોઈ સ્ટ્રિંગના ફંક્શન યુઝ કરવા હોય તો string.h ઇન્ક્લુડ કરવી પડે, મેથના ફંક્શન યુઝ કરવા હોય તો math.h ઇન્ક્લુડ કરવી પડે. આ બધા ફંક્શન આપણે આગળ આવશે. આ બધા ફંક્શન ક્યાં છે? તો કે બિલ્ટ ઇન ફંક્શન છે કે જેનો આપણે ડાયરેક્ટલી ખાલી યુઝ જ કરવાનો છે. એના માટે કાંઈ આપણે ડિફાઇન કરવાનું કે ડિક્લેર કરવાનું રહેતું નથી. હવે આવે છે user defined. There are two types of the first one is the built-in function and the second one is the user defined function. Now let's see the user defined function. User defined function are those functions which are defined by user as per their requirement. નામ ઉપરથી જ આપણે ખ્યાલ આવે કે યુઝર ડિફાઇન કરશે આને, એટલે કે એવા ફંક્શન છે કે જે યુઝર દ્વારા ડિફાઇન કરવામાં આવે એની રિક્વાયરમેન્ટ પ્રમાણે, એઝ પર ધેર રિક્વાયરમેન્ટ્સ. જેવી યુઝરને રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણેનું ફંક્શન ડિફાઇન કરે એને જ કહેવાય યુઝર ડિફાઇન ફંક્શન. વી હેવ ટુ ડિક્લેર એન્ડ ડિફાઇન યુઝર ડિફાઇન ફંક્શન ઇનસાઇડ અવર પ્રોગ્રામ ટુ યુઝ ઇટ. એટલે કે તમારે યુઝર ડિફાઇન ફંક્શન જો યુઝ કરવું હોય તો પહેલાં એને ડિફાઇન પણ કરવું પડશે, ડિક્લેર પણ કરવું પડશે, પછી તમે એ ફંક્શનનો યુઝ કરી શકો. જ્યારે બિલ્ટ ઇન ફંક્શનમાં શું હતું? ડાયરેક્ટ ફંક્શનનો યુઝ જ કરવાનો હતો, એને ડિફાઇન કે ડિક્લેર કરવાના હતા નહીં. પણ યુઝર ડિફાઇન ફંક્શનને ડિક્લેર અને ડિફાઇન બંને કરવા પડે, બરાબર. C is a procedure oriented programming language. જે આપણે આગળ જોયું હતું. તો in procedure oriented programming language there are large problems is divided into smaller unit known as function તરીકે ઓળખવામાં આવે છે. આપણે લાર્જ પ્રોબ્લેમને સ્મોલ ફંક્શનમાં સ્મોલ સોલ્વમાં ડિવાઈડ કરીએ તો એને ફંક્શન તરીકે ઓળખવામાં આવે છે. અને ફંક્શન શું છે? તો કે લોજિકલી રિલેટેડ સ્ટેટમેન્ટ ટુ પરફોર્મ અ સ્પેસિફિક ટાસ્ક. ઓકે, તો આ બે ટાઈપના હતા. હવે તમને જસ્ટ એક એક્ઝામ્પલ બતાવું કે ફંક્શન હોય કેવું હોય, કેવી રીતે બને ને આપણે બધું પછી જોશું થોડુંક. પણ તમને જસ્ટ આપણે વાત કરીએ છીએ કે ફંક્શન યુઝર ડિફાઇન ને બિલ્ટ ઇન ને આ ને તે ને, તો જસ્ટ એક એક્ઝામ્પલ બતાવું કે કેવી રીતનું ફંક્શન હોય, બરાબર. તો ઇન્ક્લુડ stdio.h conio.h થઈ ગયું. પછી જે લાઈન લખી છે ઇન્ટીજર sum નામનું ફંક્શન બનાવ્યું છે, એની અંદર બે આર્ગ્યુમેન્ટ પાસ કરી છે, ઇન્ટીજર x અને ઇન્ટીજર y, બરાબર. તો આ ફંક્શન એનું નામ છે સમ, એની ડેટા ટાઈપ છે ઇન્ટીજર, એની અંદર બે આર્ગ્યુમેન્ટ પાસ કરી છે ઇન્ટીજર એક્સ અને ઇન્ટીજર વાય, બરાબર. પછી વોઇડ મેન એ પણ એક બિલ્ટ ઇન ફંક્શન છે, એક વેરિયેબલ ડિફાઇન કર્યો, પછી આ વસ્તુ જે લખી છે એને કહેવાય ફંક્શનને કોલ કર્યો. આપણે ઉપર ફંક્શન ડિક્લેર કર્યું છે, પછી ફંક્શનને કોલ કર્યો છે કે ભાઈ સમ કરવાનો છે. કોનો? તો કે 2 અને 3નો. હવે 2 અને 3 ક્યાં પાસ થશે? તો કે સમ પછી તમે ફંક્શનને ક્યાંક ડિક્લેર કર્યું હશે, એટલે કે અહીંયા ફંક્શન ડિફાઇન કર્યું હશે ઇન્ટીજર સમ. પાછું જો એ જ વસ્તુ સ્ટેટમેન્ટ લખો, ઇન્ટીજર એક્સ લખો, ઇન્ટીજર વાય લખો, પછી અંદર એક બીજો વેરિયેબલ બનાવ્યો ઝેડ, પછી આપણે કર્યું એક્સ પ્લસ વાય ઝેડમાં, અને ઝેડને રિટર્ન કર્યો પાછો અહીંયા. એટલે શું થશે? તો કે અહીંયાથી સમ જેવું એક્ઝિક્યુટ થશે, એટલે 2 અને 3 છે એ આમાં પાસ થશે. એક 2 આમાં પાસ થશે ને 3 આમાં પાસ થશે.
એ બંને પછી આની અંદર સમ થશે એક્સ પ્લસ વાયનો ઝેડમાં, અને રિટર્ન ઝેડ થશે. ઝેડ રિટર્ન ક્યાં થશે તો કે આ સમની જગ્યાએ, અને સમ આપણે આન્સર ઇઝ ઇક્વલ ટુ આપ્યું છે એટલે આન્સર ઇઝ ઇક્વલ ટુ શું થઈ ગયું, જે ઝેડ આવ્યો હશે તે આન્સર ઇઝ ઇક્વલ ટુ, અને પછી આપણે આન્સરને શું કરાવ્યો, પ્રિન્ટ કરાવ્યો. તો શું પ્રિન્ટ થશે તો કે 2 + 3નો સમ પ્રિન્ટ થશે, એટલે કે 5 પ્રિન્ટ થયું. આ જસ્ટ એક એક્ઝામ્પલ હતું કે ફંક્શન હોય કેવું, બરાબર. પછી આપણે જોશું ફંક્શનને ડિફાઇન કેવી રીતે કરવાના હોય, ડિક્લેર કેમ થાય ને કોલ કઈ રીતે થાય ને વગેરે વગેરે બધું એ આપણે ધીરે ધીરે પછી જોશું. પણ પહેલાં આપણે આ વસ્તુ જાણવી જરૂરી, ખાલી મારે સમજાવવું હતું કે ભાઈ ફંક્શન છે એને કેવી રીતનું દેખાતું હોય સી લેંગ્વેજની અંદર, બરાબર. એટલે તમને જસ્ટ એક એક્ઝામ્પલ આપ્યું. ઓકે, આમાં સિમ્પલ છે. આપણે જો યુઝર ડિફાઇન ફંક્શનનો યુઝ કરીએ છીએ, પછી પ્રિન્ટએફને એ છે એમાં બિલ્ટ ઇન ફંક્શનનો પણ યુઝ થાય છે. તો આવી રીતે સી પ્રોગ્રામની અંદર ફંક્શનનો યુઝ કરવામાં આવે છે. ઓકે, હવે એડવાન્ટેજ ઓફ યુઝિંગ ફંક્શન. ફંક્શનને યુઝ કરવાથી આપણે શું શું એડવાન્ટેજીસ થાય, બહુ મજા આવે એવું છે આ વસ્તુ. ફર્સ્ટ વન, વન્સ અ ફંક્શન ઇઝ ડિફાઇન્ડ ટુ પરફોર્મ પર્ટિક્યુલર ટાસ્ક. એટલે કે એકવાર ફંક્શન ડિફાઇન થઈ ગયું ટુ પરફોર્મ સ્પેસિફિક ટાસ્ક, એટલે કે મેં હમણાં સમ કરવા માટે એક ફંક્શન બનાવ્યું જેને નામ આપ્યું સમ, અને આપણે એને એકવાર ડિફાઇન કરી દીધું. પછી ધેર ઇઝ નો નીડ ટુ રિપીટ સેમ બ્લોક ઓફ સ્ટેટમેન્ટ્સ. એટલે કે આના પછી તમારે એકને એક બ્લોકને રિપીટ કરવાની જરૂરિયાત રહેતી નથી ઓફ સ્ટેટમેન્ટ્સ અગેન એન્ડ અગેન ઇન ધ પ્રોગ્રામ. શા માટે? મારો કે આ વખતે મેં 2 + 3નો સમ કર્યો, નેક્સ્ટ ટાઈમ હું શું કરું તો કે ભાઈ 2 + 3 2 ને 3 હતા એની જગ્યાએ નંબર બદલાવી દઉં, તો બીજાનો સમય થઈ જશે એની મળે. પછી હું શું કરું તો કે એમાં આર્ગ્યુમેન્ટની અંદર વેલ્યુ આપતા એની બદલે આપણે વેરિયેબલ પાસ કરી દઈએ, અને દરેક વખતે યુઝર પાસેથી અલગ અલગ વેલ્યુ લઈએ તો સમ થયા કરે. આ જ બેઝ ઉપર કેલ્ક્યુલેટરને એ બધું કામ કરે કે ભાઈ એમની અંદર સમ ઉપર ક્લિક કરો એટલે સમવાળું ફંક્શન કોલ થાય, અને જે નંબર પાસ થયા હોય એનો સમ કરીને આપે. ધસ ઇટ વિલ રિડ્યુસ ધ લેન્થ ઓફ ધ લાર્જ પ્રોગ્રામ. આનાથી શું થાય તો કે લાર્જ પ્રોગ્રામની લેન્થ છે એ ટૂંકી થઈ જાય. શા માટે? તો કે એકનો એક કોડ તમારે પાછો લખવાનો રહેતો નથી, બરાબર. એકવાર લખાઈ ગયો પછી ડાયરેક્ટલી તમારે ખાલી એનો યુઝ જ કરવાનો રહે છે. ઓકે, નંબર 2, હેન્સ there is no repetition of same block of statement, program is easily understood by user. એકનો એક કોડ રિપીટ ના કરીએ તો યુઝરને પ્રોગ્રામ સમજવામાં પણ સહેલાઈ રહે, બરાબર. કે ભાઈ એકનો એક કોડ જાજી વખત લખ્યો હોય તો થોડું ઘણું કન્ફ્યુઝન થાય કે ભાઈ કેમ છે, કઈ રીતે એક્ઝિક્યુશન થાય છે. આ તો એક બ્લોક લખી દીધો સમ માટેનો તો સમ માટેનું એકમાં આવી ગયું, પછી મલ્ટિપ્લિકેશન માટેનો લખો તો મલ્ટિપ્લિકેશન માટેનું એકમાં આવી જાય. ઓકે, થર્ડ છે એરર હેન્ડલિંગ અને ડીબગિંગ એ ઓલ્સો બીકમ્સ ઇઝી. શું કામ ઇઝી થાય તો કે બીકોઝ ઇફ એની એરર એન્કાઉન્ટર ઇનસાઇડ ધ ફંક્શન then we have to debug the statement inside function only once. કે ભાઈ એરર હેન્ડલિંગ અને ડિબગિંગ ઇઝી થાય. શું કામ તો કે ભાઈ કે એરર આવે તો કોઈ એક પર્ટિક્યુલર ફંક્શનમાં આવે. હવે એક ફંક્શનમાં આવે તો આપણને ખબર પડી જાય કે ભાઈ એ ફંક્શનની અંદર જ એરર છે, અને આપણે ખાલી એક જ જગ્યાએ ચેન્જ કરવાનું રહે ફંક્શનમાં, જેથી કરીને બાકીની બધી જગ્યાએ એનું કામ થઈ જાય. એટલે કે ડીબગ કરવું અને એરર હેન્ડલ કરવી બહુ ઇઝી થઈ જાય, બરાબર. નેક્સ્ટ જોઈએ વર્કિંગ ઓફ ફંક્શન્સ. આ તો જોયું તો એડવાન્ટેજ જોઈએ, તો હવે ફંક્શનનું વર્કિંગ કઈ રીતે થાય આપણે એ જોઈએ. વેન અ ફંક્શન ઇઝ કોલ્ડ ફોલોઈંગ ઓપરેશન્સ આર પરફોર્મ. ફંક્શન કોલ થાય પછી ફોલોઈંગ ઓપરેશન્સ પરફોર્મ થાય. એમાંથી પહેલું થાય, ફર્સ્ટ કમ્પાઇલર વિલ ચેક ફંક્શન ડિક્લેરેશન વેધર સચ ફંક્શન ઇઝ ડિક્લેર્ડ ઓર નોટ. બરાબર કે ભાઈ જેવું તમે પ્રોગ્રામ એક્ઝિક્યુટ કરાવો એટલે પહેલાં કમ્પાઇલર ચેક કરે. ફંક્શનને કોલ કરો તમે, ફંક્શન કોલ ક્યાંથી થયું હતું તો કે સમની અંદર આપણે 2 ને 3 પાસ કર્યા હતા ત્યાંથી ફંક્શનનો કોલ થાય. તો જેવો કોલ કરો એટલે કમ્પાઇલર પહેલાં શું ચેક કરે કે ફંક્શન ડિક્લેર થયેલું છે કે નહીં, બરાબર. પહેલું કામ એ કરે, આ 1 by 1 ઓપરેશન પરફોર્મ થાય, બરાબર. બીજું કામ, જો ઇફ ફંક્શન ઇઝ ડિક્લેર્ડ ધેન ઇટ મેચ નંબર ઓફ આર્ગ્યુમેન્ટ્સ ધેર ડેટા ટાઈપ એન્ડ રિટર્ન ટાઈપ. ફંક્શન જો ડિક્લેર થઈ ગયેલું મળી જાય કે ઓકે હાલો ડિક્લેર થઈ ગયું છે, પછી શું કરે તો કે મેચ કરે નંબર ઓફ આર્ગ્યુમેન્ટ્સ. એટલે કે આપણે તમને યાદ હોય તો હમણાં જ મેં તમને આગળનું એક્ઝામ્પલ બતાવ્યું હતું કે ભાઈ ઇન્ટીજર સમની અંદર આપણે એક્સ અને વાય 2 આર્ગ્યુમેન્ટ પાસ કરી હતી, અને જ્યારે કોલ કર્યો ત્યારે 2 ને 3 એટલે કે 2 આર્ગ્યુમેન્ટ હતી તો 2 જ વેલ્યુ પાસ કરી, એટલે એ 2 મેચ થવી જોઈએ. પહેલાં એ ચેક કરે, પછી એની ડેટા ટાઈપ ચેક કરે. ઇન્ટીજર એક્સ હતો ને ઇન્ટીજર વાય હતો, તો મેં વેલ્યુ આપી હતી 2 ને 3 ઇન્ટીજર છે કે નહીં એ ચેક કરે. અને રિટર્ન ટાઈપ મેં શું આપી હતી ઇન્ટીજર, તો એમાં પણ રિટર્ન ટાઈપ ઇન્ટીજર જ હતી, તો એ રિટર્ન ટાઈપ પણ સેમ છે કે નહીં પહેલાં મેચ કરે, બરાબર. પહેલાં આ 2 ઓપરેશન પરફોર્મ થાય. પછી નંબર 3,
ઇફ ફંક્શન કોલ મેચિસ વિથ ફંક્શન ડિક્લેરેશન, કે ફંક્શનને કોલ કર્યો એ મેચ એ બધું થઈ ગયું, ડિક્લેરેશન સાથે બધું મેચ થઈ ગયું, ધેન ધ એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ ઇન ધ ફંક્શન કોલ ઇઝ પુશ્ડ ઇન ટુ સ્ટેક. એટલે કે જે એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ હતી ફંક્શન કોલ જ્યાંથી થયો એ સ્ટેકમાં પુશ કરવામાં, રિટર્ન એડ્રેસ ઇઝ સ્ટોર્ડ ઇન ટુ ધ રજિસ્ટર. હવે આ શું છે તો કે ભાઈ ફંક્શન ડિક્લેરેશન થયું હોય એની એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ છે ફંક્શનની અંદર, ફંક્શન જેવો કોલ થાય એટલે એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટમાં ફંક્શન કોલ કરીએ આપણે, પછી એકચ્યુઅલ આર્ગ્યુમેન્ટ સ્ટેકની અંદર પુશ કરવામાં આવે. સ્ટેક શું વસ્તુ છે તો કે સ્ટેક એટલે એક મેમરીની ડેટા સ્ટ્રક્ચરની અંદર આવે કે એક સીધી લાઈન એક બોક્સ જેવું હોય કે જેની અંદર ડેટા જતો રહે, એવી રીતે સમજો ત્યારે તો ખાલી. તો સ્ટેકમાં પુશ કરવામાં આવે ને રિટર્ન એડ્રેસ છે એક રજિસ્ટરમાં સ્ટોર કરવામાં, બરાબર. એ રજિસ્ટરમાં શું કામ સ્ટોર કરે એ પણ હમણાં આવશે. નાવ કંટ્રોલ ઓફ ધ પ્રોગ્રામ ઇઝ ટ્રાન્સફર ટુ ધ ફર્સ્ટ સ્ટેટમેન્ટ ઇનસાઇડ ધ ફંક્શન. પછી શું થાય તો કે પ્રોગ્રામનો કંટ્રોલ છે ટ્રાન્સફર ક્યાં થાય તો કે ફર્સ્ટ સ્ટેટમેન્ટ હોય ફંક્શનની અંદર ત્યાં થાય. અને પછી તો કે આફ્ટર એક્ઝિક્યુશન ઓફ ઓલ સ્ટેટમેન્ટ, એટલે કે ફંક્શનની અંદર ફર્સ્ટ સ્ટેટમેન્ટમાં કંટ્રોલ ટ્રાન્સફર થયો પછી ત્યાંથી એક્ઝિક્યુશન સ્ટાર્ટ થાય, બધા 1 by 1 સ્ટેટમેન્ટ એક્ઝિક્યુટ થાય ક્યાં ફંક્શનની અંદર, અને પૂરું થઈ જાય ત્યારે રિટર્ન એડ્રેસ ઇઝ રિટ્રાઇવ્ડ ફ્રોમ રજિસ્ટર. રિટર્ન એડ્રેસ છે એ રિટ્રાઇવ્ડ ક્યાંથી કરવામાં આવે, હમણાં જ આપણે થર્ડમાં કીધું કે રજિસ્ટરમાં સ્ટોર કરવામાં આવે, ત્યાંથી રિટ્રાઇવ કરે અને પાછો કંટ્રોલ ક્યાં આવતો રહે, કંટ્રોલ ઓફ ધ પ્રોગ્રામ ઇઝ ટ્રાન્સફર્ડ બેક ટુ ધ પોઈન્ટ ફ્રોમ વિચ ધ ફંક્શન ઇઝ કોલ્ડ. એટલે કે પાછો જ્યાંથી કોલ થયો હતો એ રજિસ્ટરનો એ એડ્રેસ છે રજિસ્ટરમાંથી લઈ આવે અને પાછો કંટ્રોલ ક્યાં આવતો રહે, ત્યાં જ આવતો રહે. એટલે પછી સમ ક્યાં આવ્યો તો આપણો 5 આન્સરમાં, અને આન્સરને આપણે પ્રિન્ટ કરાવ્યો હતો. તો આ રીતે વર્કિંગ ઓફ ફંક્શન કામ કરે. તો આપણે જોયું કે ભાઈ ફંક્શન છે બેઝિક શું હોય ફંક્શનનું, એની ડેફિનેશન જોઈ અને એડવાન્ટેજીસ જોયા, એક્ઝામ્પલ પણ જોયું અને વર્કિંગ ઓફ ફંક્શન પણ આપણે જોયું. ઓકે, નેક્સ્ટ આપણે એના પછી જોશું બિલ્ટ ઇન ફંક્શનની અંદર જે વસ્તુ આવશે. ઓકે, થેન્ક યુ વેરી મચ.